Now another topic, that is elements of analysis model, right? Elements of analysis model, આપણે analysis model પણ જોયું છે અને design model પણ જોયું છે અને એ બે વચ્ચેનું આપણે interaction પણ જોયું છે, એ બે વચ્ચેનું mapping પણ આપણે જોયું છે, right? Now this elements of analysis model ને 4 different elements ની અંદર categorize કરેલા છે. Again I repeat, elements of analysis model ને 4 different categories ની અંદર એને categorize કરેલા છે. That is scenario based element, class based element, behavioral based element અને flow oriented element, right? So we can say કે જો તમે analysis model ની વાત કરો અને એના elements ની વાત કરો, then there are 4 different kinds of elements કે જેના ઉપર આપણે ધ્યાન આપવાનું છે. That is scenario based element, class based element, then it is behavioral elements, and the last one is flow oriented elements, right? જો આપણે સિનારીઓ બેઝ એલિમેન્ટની વાત કરીએ, right, તો એ શું છે? This type of element represent the system user point of view, right? Means user ના point of view થી જ્યારે આપણે સિસ્ટમને રિપ્રેઝેન્ટ કરીએ છીએ, right, within analysis model, તો એને આપણે સિનારીઓ બેઝ એલિમેન્ટ કહીશું. And it is done with the help of use case diagram and user stories, right? Again I repeat, scenario based elements are use case diagram and user stories. તમને use case diagram next semester ની અંદર આવશે, that are within unified modeling, right? એ તમારે next semester ની અંદર ભણવાના છે. આ semester ની અંદર આપણે data flow diagrams જોયા છે, right? Okay, again I repeat કે જ્યારે આપણે સિસ્ટમને, right, user point of view થી represent કરીએ છીએ, means end user point of view થી એને represent કરીએ છીએ, તો એને આપણે કહીશું સિનારીઓ બેઝ એલિમેન્ટ, રાઈટ? અને સિનારીઓ બેઝ એલિમેન્ટ કયા કયા છે? ધેટ ઇઝ યુઝ કેસ ડાયાગ્રામ અને યુઝર સ્ટોરીઝ. એ બે વસ્તુને આપણે સિનારીઓ બેઝ એલિમેન્ટની અંદર કન્સિડર કરી શકીએ, રાઈટ? નાઉ સેકન્ડ ઇઝ ક્લાસ બેઝ એલિમેન્ટ. ક્લાસ બેઝ એલિમેન્ટની અંદર શું હશે? ઓબ્વિયસલી જ્યાં ક્લાસ હોય ત્યાં ઓબ્જેક્ટ્સ આવશે, right? Means we can say the object of this type of element manipulated by the system, right? જ્યારે સિસ્ટમ કોઈ ઓબ્જેક્ટને મેનિપ્યુલેટ કરે છે, રાઈટ? અને ઓબ્વિયસલી એની અંદર કઈ કઈ વસ્તુ હશે? ઇટ ડિફાઇન્સ ધ ઓબ્જેક્ટ્સ, એટ્રીબ્યુટ્સ એન્ડ રિલેશનશિપ, રાઈટ? ઓબ્જેક્ટ શું છે, ઓબ્જેક્ટની અંદર એના ડેટા મેમ્બર્સ શું છે, એ બધા વચ્ચે રિલેશનશિપ શું છે. જ્યારે આ બધી વસ્તુ આપણે ડિટરમાઇન કરીએ છીએ, આ બધી વસ્તુ આપણે ડિફાઇન કરીએ છીએ, અને આપણને ખબર છે કે આ બધી વસ્તુ આપણે ક્યાં ડિફાઇન કરીશું? Obviously we will define that thing in the class, right? અને આપણે જ્યારે two different objects ની વચ્ચે relationship ની વાત કરીએ છીએ, it means we are talking about the relationship between the two different classes, right? તો એ બધી વસ્તુ આપણે જે ડાયાગ્રામનો યુઝ કરીને રિપ્રેઝન્ટ કરીએ છીએ, ક્યાં તો એનાલિસિસ મોડેલના જે એલિમેન્ટ્સનો યુઝ કરીને આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ, those elements are known as class based elements. અને કયા એલિમેન્ટ્સ છે? that is class diagram અને second is collaboration diagram. ક્લાસ ડાયાગ્રામનો યુઝ કરીને આપણે આપણી સિસ્ટમની અંદર જે પણ ક્લાસીસ છે એને રિપ્રેઝન્ટ કરીએ છીએ, અને કોલોબ્રેશન ડાયાગ્રામનો યુઝ કરીને આપણે જે ટુ ડિફરન્ટ ક્લાસીસની વચ્ચે જે ઇન્ટરેક્શન થાય છે, ડિફરન્ટ ક્લાસીસની વચ્ચે જે કોલોબ્રેશન છે, જે મિક્સિંગ છે, રાઈટ? જ્યારે ક્લાસીસ એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરે છે, જે રિલેશનશિપ છે, રાઈટ, એ વસ્તુ જ્યારે આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ, ધેટ ઇઝ ડન વિથ ધ હેલ્પ ઓફ કોલોબ્રેશન ડાયાગ્રામ, રાઈટ? અને આ ક્લાસ ડાયાગ્રામ અને કોલોબ્રેશન ડાયાગ્રામ આર કન્સિડર્ડ એઝ અ ક્લાસ બેઝ એલિમેન્ટ્સ ઇન એનાલિસિસ મોડેલ, બીકોઝ આપણે એ રિપ્રેઝન્ટ કરવાનું છે કે આપણી સિસ્ટમ ઓબ્જેક્ટ્સને કેવી રીતે મેનિપ્યુલેટ કરે છે. અને જ્યારે આપણે ઓબ્જેક્ટની વાત કરીએ તો ઓબ્વિયસલી એની અંદર એટ્રીબ્યુટ્સ હોય, રિલેશનશિપ હોય, અને જો ઇન શોર્ટ આપણે જો ઓબ્જેક્ટની વાત કરતા હોઈએ, ઇટ મીન્સ વી આર ટોકિંગ રિલેટેડ ટુ ધ ક્લાસીસ. અને ક્લાસીસને રિપ્રેઝન્ટ કરવા હોય તો ક્લાસ ડાયાગ્રામનો યુઝ કરીને કરી શકીએ, અને એ ક્લાસીસની વચ્ચે જે રિલેશનશિપ છે, જે કોલોબ્રેશન છે, જે ઇન્ટરેક્શન છે, એને રિપ્રેઝન્ટ કરવું હોય તો એ જગ્યા પર આપણે કોલોબ્રેશન ડાયાગ્રામને યુઝ કરી શકીએ, રાઈટ? સો ધ સેકન્ડ એલિમેન્ટ, that is class based elements. Now the third element is obviously behavioral elements. Behavioral elements means સિસ્ટમનું બિહેવિયર એ આપણને બતાવશે,
right? That is, it is written over here that is behavioral elements represent the state of the system and how it is changed when the external events occurs. જ્યારે આપણા સોફ્ટવેરની બહારની કોઈ ઇવેન્ટ અકર થાય છે, રાઈટ, અને એ ઇવેન્ટને આપણું સોફ્ટવેર કેવી રીતે હેન્ડલ કરે છે, એની સામે એ કેવી રીતે રિએક્ટ કરે છે, એની સામે એ આપણી સિસ્ટમની અંદર કયા કયા ચેન્જીસ કરે છે અને આપણી સિસ્ટમ કયા સ્ટેટમાં આવે છે, આ બધી વસ્તુ જ્યારે આપણે રિપ્રેઝન્ટ કરવી હોય, that is represented with the help of behavioral element of analysis model, રાઈટ. અને એમાં પણ પાછા 2 ડાયાગ્રામ્સ છે કે જેના થ્રુ આપણે આ બધી વસ્તુ રિપ્રેઝન્ટ કરી શકીએ, that is સિક્વન્સ ડાયાગ્રામ અને સ્ટેટ ડાયાગ્રામ. અગેન સિક્વન્સ ડાયાગ્રામ તમે નેક્સ્ટ સેમેસ્ટરની અંદર ભણશો, રાઈટ. અગેન આઈ રિપીટ, બિહેવિયરલ એલિમેન્ટ્સ કઈ જગ્યા પર કામ લાગે? જ્યારે કોઈ એક્સટર્નલ ઇવેન્ટ આપણી સિસ્ટમની અંદર કોઈ ચેન્જીસ કરે છે, જ્યારે કોઈક એક્સટર્નલ ઇવેન્ટના લીધે, એક્સટર્નલ ઇવેન્ટ મીન્સ એવી ઇવેન્ટ કે જે આપણા સોફ્ટવેરની અંદરની નથી, બહારની છે, રાઈટ. જ્યારે કોઈ એક્સટર્નલ ઇવેન્ટ આપણી સિસ્ટમ સાથે ઇન્ટરેક્ટ કરીને આપણી સિસ્ટમની અંદર ચેન્જીસ કરે છે, તો આપણી સિસ્ટમનો સ્ટેટ શું થઈ જાય છે, આપણી સિસ્ટમની અંદર કયા કયા ચેન્જીસ આવે છે, આપણી સિસ્ટમ કેવી રીતે બિહેવ કરે છે એ એક્સટર્નલ એલિમેન્ટ્સના લીધે, એ બધી વસ્તુને રિપ્રેઝન્ટ કરતો આપણે જે ડાયાગ્રામ્સ ડ્રો કરીએ છીએ, દેટ ઇઝ સિક્વન્સ ડાયાગ્રામ અને સ્ટેટ ડાયાગ્રામ. These two diagrams are considered as a behavioral element of analysis model, right? And the last is flow oriented elements. As the name says, flow oriented elements, it means આપણે information flow ની વાત કરીએ છીએ, right? So information flow આપણે કઈ જગ્યા પર કન્સિડર કરીશું? જો કમ્પ્યુટર બેઝ સિસ્ટમ છે તો ઓબ્વિયસલી એ જ્યારે ઇન્ફોર્મેશન ફ્લો થાય છે, that is એ ઇન્ફોર્મેશનની અંદર થોડા ઘણા ચેન્જીસ થાય છે, ઇન્ફોર્મેશનની અંદર ઘણા બધા ચેન્જીસ થાય છે, right? So we can say that an information flows through a computer based system, it gets transformed, means જેના થ્રુ એ કમ્પ્યુટર સિસ્ટમની અંદર ટ્રાન્સફોર્મેશન થાય છે, that is known as information flow. અને શું ડિટરમાઇન કરશે? how these data objects are transformed, કે જ્યારે આ ફ્લો થાય છે, ઇન્ફોર્મેશન ફ્લો થાય છે આપણી સિસ્ટમના ઘણા બધા ફંક્શન્સની અંદર, તો એ ડેટા ઓબ્જેક્ટ્સને કેવી રીતે ટ્રાન્સફોર્મ કરે છે, ડેટા ઓબ્જેક્ટ્સની અંદર કયા કયા ચેન્જીસ કરે છે, એ વસ્તુ રિપ્રેઝન્ટ કરતા આપણે જે ડાયાગ્રામ ડ્રો કરીએ છીએ, those diagrams are considered as flow elements or flow oriented elements. અને કયા ડાયાગ્રામ છે? ડેટા ફ્લો ડાયાગ્રામ and control flow diagram. અને આપણે આમાંથી ઓલરેડી ડેટા ફ્લો ડાયાગ્રામ તો જોયો છે કે ડેટા ફ્લો ડાયાગ્રામની અંદર આપણે ડિટરમાઇન કરીએ છીએ કે એને શું ઇનપુટ મળે છે, શું પ્રોસેસિંગ કરે છે અને એ શું આઉટપુટ આપે છે. એટલે જે ઇનપુટ મળે છે એને આપણે એના પર પ્રોસેસિંગ કરીને એને ટ્રાન્સફોર્મ કરીએ છીએ ઇન ધ આઉટપુટ. સો જ્યારે આપણે ઇન્ફોર્મેશન ફ્લોની વાત કરીએ છીએ અને ઇન્ફોર્મેશન ફ્લોના લીધે ડેટા ઓબ્જેક્ટ્સની અંદર આપણી સિસ્ટમની અંદર જ્યારે એ બધી ઇન્ફોર્મેશન ફ્લો થાય છે અને ચેન્જીસ આવે છે, એ વસ્તુ રિપ્રેઝન્ટ કરતો આપણે જ્યારે ડાયાગ્રામ્સ ડ્રો કરીએ છીએ, those diagrams are considered as flow elements of analysis model. અને કયા કયા છે? ડેટા ફ્લો ડાયાગ્રામ and control flow diagram, right? So students, this is the topic, that is elements of analysis model, which are categorized into 4 elements, that is scenario based elements, class based elements, behavioral elements and flow oriented elements, right? So all right students, for today's lecture મારા એન્ડથી અહીંયા complete થાય છે. તમને કોઈ ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો, નહીતર પછી આપણે આપણો લેક્ચર અહીંયા એન્ડ કરીએ.